રામનની શિક્ષા ગોળકોંડાનો રાજા કૃષ્ણદેવરાયને મારી નાખવા માંગતો હતો, એટલે એણે એક ગુપ્તચર વિજયનગર મોકલ્યો. એ ત્યાં રામનના ઘરે આવી પહોંચ્યો. એણે પોતાનો પરિચય લક્ષ્મીના ભાઈ ત્રિલોક તરીકે આપ્યો, જે 8 વર્ષ પહેલા ખોવાઈ ગયો હતો. બહેન, મેં ખૂબ દૂર દૂર સુધી યાત્રા કરી, અઢળક પૈસા કમાયો. આજે હું તારી માટે નવા નવા કપડાં અને ઘરેણાં લાવ્યો છું. અમને તારી બહુ જ યાદ આવતી હતી ત્રિલોક. એક સમયે રામન ત્યાં આવી પહોંચ્યો. અરે સાંભળો છો, આ મારો ખોવાયેલો ભાઈ ત્રિલોક છે. આજે 15 વર્ષે એ પાછો ફર્યો છે. ત્રિલોક, તને મળીને ખૂબ જ આનંદ થયો. અમારા ઘરે તારું સ્વાગત છે. હવેથી તું અહીંયા જ રહેજે. ત્રિલોકે રામનના હસ્તાક્ષરની નકલ કરીને રાજાને એક પત્ર લખ્યો અને એના એક રહસ્યની જાણ કરવા માટે રાજાને એકલા રામનના ઘરે આમંત્રિત કર્યો. રાજા જ્યારે એકલો રામનના ઘરે આવ્યો ત્યારે એ ગુપ્તચરે રાજાને મારવાનો પ્રયત્ન કર્યો. હવે રામનને ત્રિલોકનું સાચું સ્વરૂપ સમજાયું. રામનને ખૂબ જ દુઃખ થયું. એ તત્કાળ રાજા પાસે ગયો. મને ખરેખર ખૂબ જ શરમ આવે છે. એક ગુપ્તચર પર વિશ્વાસ કર્યા બદલ આપ મને ઈચ્છો એ શિક્ષા આપો. નહીં રામન, તને શિક્ષા આપવાની કોઈ જરૂર નથી. ઘાત કરવા માટે શત્રુ અનેક ઉપાય શોધતા હોય છે. મને તારી પર વિશ્વાસ છે. પણ મહારાજ, સાવધાન ન રહેવું એ મારી ભૂલ છે. આપ મને શિક્ષા આપો. ઠીક છે, જો એવી જ વાત છે તો માત્ર મૃત્યુ જ એક શિક્ષા છે, પણ કેવી રીતે મરવું એ તું નક્કી કર. રામને થોડો સમય વિચાર કર્યો. મહારાજ, નિર્ણય મારી પર છોડ્યો એ માટે ધન્યવાદ. હું વૃદ્ધત્વના કારણે મરવા ઈચ્છું છું. હું જાણતો હતો રામન કે આ શિક્ષામાંથી તું સહેલાઈથી છૂટી જઈશ. મને તારી પર ગર્વ છે રામન.